આજના વિડીયોમાં પહેલાં હું તમને ડેમો દેખાડી દઉં। તમારો મોબાઈલ કોઈ પણ અડશે, કોઈ પણ શોર્ટ તમારો મોબાઈલ આ રીતે તમારી સામે જ હું મોબાઈલ અડું જોઈ શકો છો। તો આ રીતે તમારો મોબાઈલ કોઈ પણ શોર્ટ અડશે તો તમારા મોબાઈલમાં આ રીતે ઓટોમેટિક વાગવા મળશે અને એનો પાસવર્ડ તમે નાખશો તો જ એ બંધ થશે। તો વિડીયો પૂરેપૂરો કન્ટિન્યુ જોઈ લેજો। કોઈ પણ તમે ગીંજામાં મોબાઈલ નાખ્યો હશે, કોઈ પણ મોબાઈલ અડશે તો તમારો ઓટોમેટિક તમને ખબર પડી જશે। તો વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનમાં ક્લિક કરી દો જેથી નવો વિડીયો પહેલા તમને મળે। ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ। તમારા મોબાઈલમાં પણ ઈ સિસ્ટમ કરવા માટે તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવું જોશે। આ એપ્લિકેશનની ડાઉનલોડની પ્રોસેસ હું વિડીયો પૂરો થાય તો હું તમને એ બધું સમજાવી દઉં। વિડીયો પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો। વિડીયો કાપીને જોવો તો તમને નહીં સમજાય। તો એપ્લિકેશન આ રીતનું ઓન થઈ જાય, ઉપર તમને એક ઓપ્શન જોવા મળતો તો પહેલાં તમારે એપ્લિકેશનને બધા સેટિંગ કરવા જોશે, પછી જ તમારા મોબાઈલમાં એ ઓપ્શન ઓન થશે। ઉપર સેટિંગ ઉપર તમે ક્લિક કરી દેજો એટલે આ રીતનું સેટિંગ ઓન થઈ જશે। નીચે તમારે અલાર્મનો સાઉન્ડ સિલેક્ટ કરી લેવાનું છે, તમારે કેટલો અવાજ રાખવો એ સિલેક્ટ કરી લેવાનું છે, નીચે વાઇબ્રેટરનો અવાજ છે એ સિલેક્ટ કરી લેવાનું છે, એની નીચે તમને સેટ અલાર્મ લખેલું જોવા મળતું હશે એની પર તમે ક્લિક કરી દેશો એટલે આ રીતના તમારા અહીંયા અવાજ તમને બધા જોવા મળી જશે। આમાંથી તમને જે અવાજ ગમે એ અવાજ તમારે સેટ કરી નાખવાનો છે। તમારી આમાં હું ફટાફટ એક અવાજ સેટ કરી નાખું। તો આ રીતે અવાજ ઉપર તમારે સેટ રાખવાનું છે અને પછી આવી જવાનું છે બેક। તો આ રીતે મેં અવાજ ઉપર સેટ રાખ્યું અને હવે હું બેક આવી જાઉં। બેક આવ્યા પછી તમારે મેન સેટિંગ હજી કરવાનું છે। નીચે તમને એક ઓપ્શન જોવા મળતું જોયું સેટ પિન કોડ, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। ત્યાં તમારે એક પાસવર્ડ સિલેક્ટ કરવાનો છે, તો હું અહીંયા એની ઉપર મેં ક્લિક કરી દીધો અને આની ઉપર મારે ક્લિક કરી દેવાનું છે। ક્લિક કર્યા પછી અહીં તમારે 4 આંકડાનો પાસવર્ડ રાખવાનો છે, તમને યાદ રહે એવા 4 આંકડાનો તમારે પાસવર્ડ સિલેક્ટ કરી લેવાનો છે। એટલે તમારા મોબાઈલમાં અલાર્મ વાગે તો તમે પાસવર્ડ નાખો તો જ બંધ થશે, નકર બંધ નહીં થાય। તો અહીંયા તમારે એ રીતનો પાસવર્ડ આ રીતે સિલેક્ટ કરી લેવાનો। સિલેક્ટ કર્યા પછી તમારે બેક આવી જવાનું છે એટલે સિલેક્ટ થઈ જશે પાસવર્ડ। સિલેક્ટ થઈ ગયો, હવે તમારે ત્યાંથી ઓન કરવાનું છે। ઓન કરવા માટે તમારે આ રીતે બેક આવવાનું છે। બેકમાં તમને લાલ બેટા ઉપર ઓપ્શન જોવા મળતા છે, એમાંથી તમને બીજો ઓપ્શન અહીં જોવા મળતો છે મોબાઈલ અલાર્મ, તમને લખેલું જોવા મળતું છે, એની પર તમારે ક્લિક કરી દેવાનું છે। મોટી ઓન એ તો તમને અલાર્મ લખેલું જોવા મળતું હશે એની પર તમે ક્લિક કરી દેશો। અહીંયા તમને ફ્લેશ લાઇટનો ઓપ્શન જોવા મળશે, અહીંયા તમને વાઇબ્રેટરનો ઓપ્શન જોવા મળશે, એ તમારે રાખવું હોય તો એને તમારે ઓન કરી દેવાનું છે। ઉપર ટાટ ઉપર ક્લિક કરીને અને મોબાઈલ તમારે આ રીતે બંધ કરી દેવાનું। તમારે આમ જ આ રીતે બંધ કરીને તમે કોમે ત્યાં મૂકી જાઓ તમારો મોબાઈલ। મૂક્યા પછી તમારે આમ જ હું મોબાઈલને આ રીતે અડું જોઈ શકો છો। મોબાઈલને અડું તો આ રીતે અલાર્મ ચાલુ થઈ ગયો મોબાઈલની જોઈ શકો છો। હવે ને તમારે બંધ કેવી રીતે કરવું, બંધ કરવા માટે ઉપર તમારે સ્લાઇડ કરવાનું, એની ઉપર તમારે ક્લિક કરવાનું। ક્લિક કર્યા બાદ અહીં તમે જે પાસવર્ડ રાખ્યો હોય એ પાસવર્ડ અહીં નાખી દેજો એટલે ઓટોમેટિક બંધ થઈ જશે। તો આ રીતે તમે આની અંદર સેટ કરી નાખવાનું છે અલાર્મ। તો આ રીતે તમે એની ઉપર પાછો તમારે અલાર્મ સેટ કરવો હોય તો પાછો તમારે પહેલાં બીજા ઓપ્શન ઉપર ક્લિક કરીને સેટ કરી નાખવાનું છે। તો હવે એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટે ફટાફટ આપણે આવી જવાનું છે પ્લે સ્ટોરમાં। પ્લે સ્ટોરમાં આવ્યા બાદ ઉપર તમારે સર્ચ કરવાનું છે, સર્ચ કરવાનું છે ફોન એન્ટિક અલાર્મ, એ રીતનું તમે સર્ચ કરી દેશો એટલે તમને એ એપ્લિકેશન જોવા મળી જશે। તમે એનું રેટિંગ પણ ચેક કરી શકો છો, 3+ રેટિંગ છે અને 1 મિલિયન ડાઉનલોડિંગ છે। વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો। આ રીતના વિડીયો આપણી ચેનલની જોવા મળી રહે।